नमस्कार दर्शक मित्रों, कृषि दर्शन फोन एंड लाइव कार्यक्रम में हूँ मृगाक्षी, आपनो हार्दिक स्वागत करूँ छू। मित्रों, आप सब जाणो छो कि कृषि दर्शन फोन एंड लाइव में हमेशा अमे खेडूत मित्रों ने उपयोगी एवा विषय साथे आपनी समक्ष उपस्थित थईए छे। तो आजे पण अमे एक एवो ज विषय लईने आपनी समक्ष उपस्थित थया छे। मित्रों, आजनो अमारो विषय छे क्षेत्रीय पाकों में सूक्ष्म तत्वनु व्यवस्थापन। विषय अंतर्गत आपने कोई प्रश्न हो तो आप अमारो संपर्क साधी शको छो। ते माटेनो अमारो नंबर नोंधी लेशो, अमारो नंबर छे 079-2685-3814 तथा 079-2685-3816। तो मित्र, क्षेत्रीय पाकों में सूक्ष्म तत्वनु व्यवस्थापन आ विषय पर आपणो मार्गदर्शन पूरु पाडशे डॉक्टर नरेन्द्र सिंह साहेब, के जेओ कृषि यूनिवर्सिटी नवसारी खाते जमीन विज्ञान विभाग में मददनीश संशोधन वैज्ञानिक तरीके फरज बजावे छे। तो चालो साहेब ने मळीए अने तेमनी पासेथी माहिती तथा मार्गदर्शन प्राप्त करिए। नमस्कार साहेब, सौ प्रथम तो अमारा कार्यक्रम में तमारो खूब खूब स्वागत छे। नमस्कार किसान मित्रों, प्रियमित्रों नमस्कार। जी साहेब, सौ प्रथम तो ये प्रश्न था कि आ सूक्ष्म तत्व शू छे अने तेनु आटलू बधु महत्व शेना माटे छे, एना विशे मार्गदर्शन आपशो। सूक्ष्म तत्व अपने जे पाक छोड़ होय आने योग्य वृद्धि अने विकास माटे खूब जरूरी छे। जमीन में आ खूब ओछी मात्रा में हाजर होय छे अने पाकनी जरूरियात पण ओछी होय छे। सूक्ष्म तत्व में लोह, मेग्नीज, जस्त, कॉपर, बोरोन, मोलिब्डेनम, निकल अने क्लोरीन आ बधा आवे छे। आ पोषक तत्वो छोड़नी वृद्धि अने विकासनी प्रवृत्तिओमां खूब ज भूमिका भजवे छे अने सूक्ष्म पोषक तत्व कृषि उत्पादननो उपज अने गुणवत्तामां वधारो करे छे। जी बिल्कुल साहेब, विषय अंतर्गत बीजो प्रश्न ए थाय के क्षेत्रीय पाकोमां सूक्ष्म तत्वनुं व्यवस्थापन एना माटेनी शुं जरूरियात छे, एना विशे मार्गदर्शन पूरु पाडशो। हा, હવે આજના લાઈફ સ્ટાઈલમાં જે પીએચ વ્યવસ્થા છે આને કારણે ખેતીની પાકોમાં વર્ષમાં 2-3 વખત લઈ શકાય એમ છે। ખાસ કરીને વધુ ઉત્પાદન આપતી જાતોના વધતા વાવેતરને કારણે ક્ષેત્રીય અને ફળ શાકભાજીના કુલ ઉત્પાદનમાં ધીરે ધીરે નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, પરંતુ આના કારણે જમીનમાંથી મુખ્ય પોષક તત્વની સાથે ગૌણ અને સૂક્ષ્મ પોષક તત્વનો ઉપાડ પણ વધી રહેલો છે। વર્તમાન સંજોગોમાં સૂક્ષ્મ તત્વના ઉપયોગ બાબતે ધ્યાન આપનો પ્રશ્ન જણાવો। લાગે છે સંપર્ક તૂટી ગયો છે। તો સાહેબ, આપણે વાત કરી રહ્યા હતા કે સૂક્ષ્મ જે તત્વ છે એની શું જરૂરિયાત છે, તો આપણી વાત આગળ વધારીશું। હા, જેમ કીધું કે અત્યારે વર્તમાન સંજોગોમાં સૂક્ષ્મ તત્વનો ઉપયોગ બાબતે ધ્યાન આપવામાં આવતું નથી। જયારે આ સૂક્ષ્મ પોષક તત્વો જે આપણા મુખ્ય પોષક તત્વો છે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, આનો ઉપયોગ આના જરા પણ ઓછો નથી। કારણ કે આવશ્યક તત્વોની ખાસિયત પ્રમાણે એક પણ સૂક્ષ્મ તત્વોની ખામીથી છોડનો વિકાસ રૂંધાય છે, વૃદ્ધિ અટકે છે અને ઉતાર ઘટે છે। સૂક્ષ્મ તત્વો અનેકવિધ કાર્યોમાં સંકલિત હોવા ઉપરાંત ઉત્તર ક્રિયામાં અગત્યનો ભાગ ભજવે છે। જમીનમાં જે તે તત્વોની અછત ઉભી થતા સુલભ્યતા ઘટે છે અને છોડની દેહધાર્મિક પ્રક્રિયામાં વિક્ષેપ પડતા તેની ઉડપના વિશિષ્ટ ચિહ્નોનો પ્રતિબિંબ થાય છે અને પરિણામ સ્વરૂપ પાકનો ઉતાર પણ ઘટે છે। જી બિલકુલ, ખૂબ જ ઉપયોગી માહિતી પૂરી પાડી અમારા ખેડૂત મિત્રોને। હવે સાહેબ, આપણે કોઈ પણ ખેડૂત મિત્રો છે તો એની જમીનમાં સૂક્ષ્મ તત્વની ઉણપ હોય તો એ કેવી રીતે જાણી શકાય અને એનું નિવારણ કઈ રીતે કરી શકાય, એના વિશે માર્ગદર્શન આપશો? આ બહુ સરસ ક્વેશ્ચન છે। જમીનમાં જે સૂક્ષ્મ તત્વની ઉણપ જે છે, સૌથી પહેલા તો આપણે જમીનની ચકાસણી કરવી જોઈએ। જમીનમાં જેમ ચકાસણી કરીએ તો ચકાસણી દ્વારા ખબર પડી જાય આપણે કે આપણી જમીનમાં કયો સૂક્ષ્મ તત્વ ખૂટે છે। જમીનમાં જે પોષક તત્વની ઉણપ વર્તાતી હોય તે ખૂટતા તત્વની પ્રમાણસર અને સમયસર જમીનમાં પૂર્તિ કરવાની અને પાક પર છંટકાવ કરવાથી ફાયદાકારક અસર થાય છે। જો જમીન ચકાસણીથી ઉણપ નક્કી કરવામાં આવી હોય તો શરૂઆતથી એ પાકના પાયામાં ખાતર સાથે ખૂટતા સૂક્ષ્મ તત્વનું પ્રમાણસર ખાતર જમીનમાં આપી દેવું જોઈએ, જેથી છોડમાં તત્વની ખામી નિવારી શકાય। જ્યારે ઊભા પાકમાં ઉણપના લક્ષણો દેખાય ત્યારે નિદાન કરી માત્ર ખૂટતા તત્વની પ્રમાણસર પૂર્તિ છટકાવથી કરવી જરૂરી છે। ઉણપની તીવ્રતા મુજબ અઠવાડિયાને અંતરે 2-3 છટકાવ કરવો જોઈએ। આ સૂક્ષ્મ તત્વની ઉણપ નિવારણ માટે ખાતરની પૂર્તિ માટે જે જુદા જુદા રાસાયણિક ખાતર છે તે યુઝ કરવામાં આવે છે, આની સાથે જે સેન્દ્રીય ખાતર છે
લીલો પડવાસ છે, આપણે વર્મી કમ્પોસ્ટ છે, જ્યાં પણ આ સૂક્ષ્મ તત્વનું પ્રમાણ હોય છે અને પણ આપણે જમીનમાં સમય સમય ઉમેરવો જોઈએ. જી, આપણા અનેક કોલર મિત્ર આપણી સાથે જોડાય છે. મેહુલભાઈ પરમાલ અમરેલીથી, નમસ્કાર મેહુલભાઈ. હેલો, હા જી મેહુલભાઈ, આપનો પ્રશ્ન જણાવો. હેલો હેલો મેહુલભાઈ, આપનો પ્રશ્ન જણાવો. હેલો, હા મેહુલભાઈ, આપનો પ્રશ્ન જણાવો. લાગે છે આ કોલર મિત્રથી આપણો સંપર્ક તૂટી ગયો છે. સાહેબ, આપણે સૂક્ષ્મ તત્વોની વાત કરી રહ્યા હતા કે ભાઈ એનું નિવારણ કઈ રીતે કરી શકાય. તો જો કોઈ પણ ખેડૂત મિત્રને જમીનમાં સૂક્ષ્મ તત્વની ઉણપ હોય તો ખાતરની પૂર્તિ દ્વારા એનું નિવારણ કઈ રીતે કરી શકાય અને ખાતરની પૂર્તિનું પ્રમાણ કેટલું હોવું જોઈએ એના વિશે માહિતી આપશો. સૂક્ષ્મ તત્વોમાં જુદા જુદા ખાતર યુઝ કરવામાં આવે છે. જેમ દાખલા તરીકે લોહની વાત કરીએ, લોહ માટે ફેરસ સલ્ફેટ આ એક ખાતર છે. આનો જમીનમાં 50 કિલોગ્રામ પર હેક્ટરે દર 3 વર્ષે આપવાની ભલામણ કરેલી છે. અને તમારે કદાચ છટકાવ દ્વારા કરવી હોય તો 0.5% અને સાથે 0.25% ચૂનોનું પ્રમાણ આ દ્રાવણ અમે છટકાવ કરી શકીએ. આની સાથે જે મેગ્નીઝ તત્વની ખામી હોય, આની ઉણપ હોય, તો મેગ્નીઝ સલ્ફેટ રાસાયણિક ખાતર છે, તે પણ આપણે જમીનમાં 40 કિલોગ્રામ પર હેક્ટર પર દર 3 વર્ષે આપવા જોઈએ. અને એ છટકાવ કરવું હોય તો આનો પણ 0.5% છટકાવનું દ્રાવણ અને સાથે 0.25% ચૂનાનું પ્રમાણ તે છટકાવ કરવાની ભલામણ આપેલી છે. આ જ રીતે દત્તક, તાંબુ અને કોપર આની માટે બીજા જુદા જુદા રાસાયણિક ખાતર છે. દત્તક માટે ઝીંક સલ્ફેટ છે, તાંબુ માટે કોપર સલ્ફેટ અને બોરોન માટે બોરિક એસિડ અને બોરેક્સ. આ બધા રાસાયણિક ખાતર છે જે જમીનમાં જે ખૂટતું હોય અને જે ભલામણ આપેલી છે. જસદમાં 25 કિલોગ્રામ છે પર હેક્ટર દર 3 વર્ષે. તાંબુ આની માટે કોપર સલ્ફેટ આની ભલામણ આપેલી છે આપણે 20 કિલોગ્રામ પર હેક્ટર પર 3 વર્ષે. આ જ રીતે છટકાવ કરવો હોય તો 0.5% આ બધા રાસાયણિક ખાતર છે આનો છટકાવ કરી શકાય. છટકાવ જયારે કરીએ ત્યારે છટકાવમાં આપણે 0.25% ચૂનાનું પ્રમાણ પણ ઉમેરવાથી આપણે જે ફાયદો મળે છે અને જે સૂક્ષ્મ તત્વો છે આનો જે લભ્યતા તે પણ વધે છે. આની સાથે આપણે જે રાસાયણિક ખાતર ઉપયોગ કરીએ આની સાથે જે સેન્દ્રીય ખાતર છે, લીલો પડવાસ છે, વર્મી કમ્પોસ્ટ છે, ફાર્મ યાર્ડ મેન્યુઅર છે, આ બધાનું આપણે જમીનમાં ઉમેરવું લાભદાયક મળે છે. જી બિલકુલ, ખેડૂત મિત્રો, ક્ષેત્રીય પાકોમાં સૂક્ષ્મ તત્વોનું વ્યવસ્થાપન આ વિષય પર માહિતી તથા માર્ગદર્શનનો દોર ચાલુ જ રહેશે, પરંતુ અત્યારે સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો. તલે એક વિરામ. વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું કૃષિ દર્શન ફોન ઇન લાઇવ કાર્યક્રમમાં. મિત્રો, આજનો અમારો વિષય છે ક્ષેત્રીય પાકોમાં સૂક્ષ્મ તત્વનું વ્યવસ્થાપન. મિત્રો, વિષય અંતર્ગત આપને જો કોઈ પ્રશ્ન હોય તો આપ અમારો સંપર્ક સાધી શકો છો. તે માટેનો અમારો નંબર છે 0796-2588-14 તથા 0796-2588-16. અને દરેક કોલર મિત્રને એક ખાસ વિનંતી છે, જ્યારે પણ આપ આપનો પ્રશ્ન પૂછો ત્યારે આપના ટીવીનો વોલ્યુમ ધીમો રાખજો, જેથી કરીને અમારા નિષ્ણાંતને તમારો પ્રશ્ન પહોંચી શકે. અત્યારે આપણા એક કોલર મિત્ર આપણી સાથે જોડાયા છે, પ્રભાતસિંહ પરમાર બાયડથી. મારી માં ફ્રી માં સર બીઓ પર પીળો રોગ આવી ગયો છે, પીળું બની છે, પીળું એમ. આપનો પ્રશ્ન ફરી એકવાર જણાવશો. મારી મફરી ની અંદર સર બીઓ પર પીળું વાતાવરણ બની, આમ પીળું લાગે, પીળું બની છે, લાલ લાલ કલર નું. જી હા જી સર, હા જી, એનો જવાબ કર્યો તો સારું હતું સાહેબ. આવું કેમ બન્યું એમ? એ વાર દવા બી લગાવી પણ ઉપર બીરો પર પીળું થયું છે એમ. જી નરેન્દ્રભાઈ, આપણે જે કોલર મિત્ર છે એમનો પ્રશ્ન છે કે ભાઈ મગફળીનો પાક જે છે પીળો પડી ગયો છે, તો શું માર્ગદર્શન આપશો એમને? મગફળીના પાકમાં જ્યારે પીળો પડી જાય એના બહુ બધા કારણ થઈ શકે છે. જ્યારે મગફળીના નીચેના પાન પાવા પડે, પીળા પડે, ત્યારે એમાં નાઇટ્રોજન તત્વની કમી થઈ શકે છે. અને ઉપરના જે પાન પીલા પડે, ઉપરના પાન કુમળા થાય, પીલા થાય, ત્યારે એમાં સૂક્ષ્મ તત્વોની ઉણપ થઈ શકે છે. આની સાથે આમાં રોગ જીવાતનો પણ કારણ થઈ શકે છે. વાત કરીએ સૂક્ષ્મ તત્વોની, છોડ જે મગફળીના છોડ છે આના ઉપરના જે કુમળા પાન પીલા પડતા હોય આમાં સૂક્ષ્મ તત્વોની કમી થઈ શકે છે.
અને નિયંત્રણ માટે તમારે 1% ફેરો સલ્ફેટ જેને આપણે હીરાકેસી કહે છે આનો 0.1% સાઇટ્રિક એસિડ સાથે પાણીમાં ઓગાળી અને છંટકાવ કરવાની ભલામણ આપેલી છે. આની સાથે જમીનમાં 50 કિલોગ્રામ પર હેક્ટર ફેરો સલ્ફેટ પણ આપી શકાય. કેમ કે જે આપણે મૂંગફળીની પાન પીળા પડે આનો જે કારણ છે આ કદાચ આપણે લોહની કમી થઈ શકે છે. આની માટે આપણે જમીનમાં 50 કિલોગ્રામ હેક્ટર ફેરો સલ્ફેટ આપવું જોઈએ. આની સાથે જમીનમાં સેન્દ્રિક ખાતર પણ આપવું જોઈએ અને ઉભી પાક હોય ઉભી પાકમાં આપણે 1% ફેરો સલ્ફેટ અને 0.1% સાઇટ્રિક એસિડ પાણીમાં ઉગાડી અને છંટકાવ કરવાની ભલામણ છે. બિલકુલ. આપણા એક અન્ય કોલર મિત્ર આપણી સાથે જોડાય છે, અમૃતભાઈ પટેલ ગાંધીનગરથી. નમસ્કાર અમૃતભાઈ, આપના પ્રશ્ન જણાવો. મારો એ છે કે ઓર્ગેનિક ફાર્મિંગમાં સૂક્ષ્મ તત્વો માઇક્રોન્યુટ્રન એ કરવા માટે કયા કયા તત્વો એમાં કરવા અને કેવી રીતે કરવા અને ઓર્ગેનિકને વધુ પ્રાધાન્ય આપવા માટે તમારા માધ્યમથી વધુ ફેલાવો કરવામાં આવે એવી મારી તમને પ્રશ્ન છે. જી નરેન્દ્રભાઈ, શું માર્ગદર્શન આપશો? ફરી રિપીટ કરો. અચ્છા અમૃતભાઈ, તમારો પ્રશ્ન જણાવશો ફરીથી? અચ્છા સાહેબ, હાજી આપણા કોલર મિત્રનો કોલ કપાઈ ગયો છે, અત્યારે સંપર્ક તૂટી ગયો છે એમનાથી. હવે જ્યારે આપણે મગફળીના પાકની વાત કરતા હતા તો એમાં જે તમે જણાવ્યું કે કઈ રીતની ભલામણ છે સૂક્ષ્મ તત્વોની માટે, તો હવે આપણે જ્યારે ડાંગરના પાકની વાત કરીએ તો ડાંગરના પાકમાં સૂક્ષ્મ તત્વોની સામાન્ય ભલામણ શું છે એના વિશે માર્ગદર્શન આપશો? ડાંગરની પાકમાં જનરલી આપણે ક્લોરોસિસ અને પીળા પણ કહેવાય આના અસરકારક નિયંત્રણ કરવું હોય તો આપણે ઉભા પાકમાં સલ્ફેટના 1% દ્રાવણને વાવણી કર્યા પછી 15-20 દિવસે 8-10 દિવસના અંતરાલે તાર છંટકાવ કરવાની ભલામણ છે. જી બિલકુલ. હવે સાહેબ, આપણને વિષય અંતર્ગત બીજો એક પ્રશ્ન થાય કે આ મલ્ટી માઇક્રો ન્યુટ્રિયન્ટ મિક્સર ગ્રેડ એટલે શું, એના વિશે શું માર્ગદર્શન આપશો? હવે જેમ આમાં નામ જ આવે છે મલ્ટી માઇક્રો ન્યુટ્રિયન્ટ, એક જ ખાતર છે આમાં પાંચ માઇક્રો ન્યુટ્રિયન્ટ મિક્સ કરેલા છે. આ એક સરકાર માન્ય ગ્રેડ છે. જમીનમાં જો 1% સૂક્ષ્મ તત્વોની ઉણપ અથવા તેમની મધ્યમ પ્રકારની લભ્યતા હોય આવી જમીનોમાં ત્યાં ખનિજ ખેતી પદ્ધતિમાં પ્રકાર માન્ય મલ્ટી માઇક્રોન મિક્સ દ્રાવણનો છંટકાવ 1% અને જમીનમાં આપવો હોય તો જનરલ ગ્રેડનો 20 કિલોગ્રામ પર હેક્ટરે વાપરવો હિતાવહ છે. વાત કરીએ મલ્ટી માઇક્રોન મિક્સરની, આમાં ટોટલ સરકાર માન્ય 5 ગ્રેડ આપેલા છે. આ 5 ગ્રેડમાંથી પહેલા જે 4 ગ્રેડ છે, પહેલું બીજું ત્રીજું અને ચોથું, આ 4 ગ્રેડ આપણે છંટકાવ માટે યુઝ કરીએ છીએ અને છેલ્લું જે 5 ગ્રેડ છે આ જમીનમાં આપવા માટે યુઝ કરીએ છીએ. હવે જે પહેલો ગ્રેડ છે અને સામાન્ય ગ્રેડ કહીએ છીએ આપણે, આ ગ્રેડમાં ફેરસ 2%, મેગ્નીઝ 0.5%, ઝીંક 4%, કોપર 0.3% અને બોરોન 0.5% હોય છે. બીજું ગ્રેડની વાત કરીએ, બીજું ગ્રેડ જે છે એ આપણે મુખ્ય જયારે લોહની ઉણપ હોય ત્યારે યુઝ કરવામાં આવે છે. આ ગ્રેડમાં લોહની જે માત્રા છે વધારે હોય છે, આમાં લોહ 6% હોય છે, મેગ્નીઝ 1%, ઝીંક 4%, કોપર 0.3% અને બોરોન 0.5% હોય છે. જયારે ગ્રેડ 3 ની વાત કરીએ, 3 નંબરનો જે ગ્રેડ છે આ આપણે મુખ્યતા જયારે જસતની ઉણપ હોય ત્યારે આનો ઉપયોગ કરવામાં આવે છે. આમાં જસતની માત્રા બીજા સૂક્ષ્મ તત્વો કરતા વધારે હોય છે. માફી ચાહું છું, તમને અહીંયા રોકું છું. આપણે એક અન્ય કોલર મિત્ર આપણી સાથે જોડાય છે, દિલીપસિંહ ભાઈ પાટણથી, તો એમનો પ્રશ્ન સાંભળી લઈએ. સૌ પ્રથમ નમસ્કાર દિલીપભાઈ. સર, પોષક તત્વોની કમી એ પાકના છોડના કયા કયા કલર ઉપરથી ખબર પડે કે કયા પોષક તત્વોની કમી હે, તો એ રીતે ટ્રીટમેન્ટ કરતા ભાવ ને સર? દર વખતે અલગ અલગ હોય, છોડનો કલર, પત્તાનો કલર અલગ હોય, થડનો કલર અલગ હોય, તો એની ખબર કઈ રીતે પડે છે? આવા કલર હોય તો આ પોષક તત્વોની કમી હોય, તો એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરતા ફાવે? જી નરેન્દ્રભાઈ, ખેડૂત મિત્ર જે આપણા કોલર મિત્ર છે પૂછે છે કે કઈ રીતે ખબર પડે કે કયા લોહ તત્વની કે કયા સૂક્ષ્મ તત્વની ખામી છે, તો શું માર્ગદર્શન આપશો? હા ખેડૂત મિત્રો, આને માટે આપણે 2-3 ખબર પડી શકે છે. પહેલા તો જમીન ચકાસણી થી, જયારે પણ આપણે કોઈ પણ પાકની વાવણી કરીએ આને પહેલા આપણે જમીનની ચકાસણી કરવી જોઈએ. જમીન ચકાસણી દ્વારા ખબર પડે કે આપણે જે જમીન છે આમાં કયો સૂક્ષ્મ તત્વ ખૂટે છે. આને સિવાય જયારે આપણે ઉભી પાક હોય ઉભી પાકમાં
જે આપણે ઉવી પાકમાં જોઈને એ પણ ખબર પડી શકે. દાખલા તરીકે સપોઝ સૂક્ષ્મ તત્વ લોહની કમી હોય તો છોડની ઉપર કુમળા પાન પીળા પડતા શિકારણ જોવા મળે છે. આ રીતે સપોઝ મેગ્નીઝ સૂક્ષ્મ તત્વ ઉણપ હોય તો છોડના કુમળા પાન પીળા દેખાય, તો પાની નસો ઘાટી લીલી જોવા મળે છે અને નસ્યનો વચ્ચેનો ભાગ પીળો દેખાય છે. આ જ રીતે વાત કરીએ જસતની, જસતની જયારે ઉણપ હોય તો છોડના ઉપરના કુમળા પાન આછા પીળા રંગના દેખાય અને પાન પર કાટ જેવા ડાબા દેખાય છે. પાનની કિનારી ઉપરની તરફ વળેલી જોવા મળે અને પાન જાડા અને બટકા દેખાય છે. આ રીતે જયારે તાંબુની ઉણપ હોય તો છોડ આછા પીળા પડતા લીલા પણ દેખાય છે અને પાનની આંતરસીય ભાગ પીળો દેખાવા આવે છે. અને બોરોન જયારે ઓછું હોય તો છોડના ઉપરના કુમળા પાન પીળા જણા રહે છે, પાન જાડા રહે, પાનની ટોચ અને ધાર વળવા લાગે છે અને કૂપન ખરી જાય છે. જી આપણા અનેક કોલો મિત્ર આપણી સાથે જોડાયા છે. ધીરજભાઈ રબારી દેર પાટણ થી નમસ્કાર. ધીરજભાઈ નમસ્કાર. જી આપનો પ્રશ્ન જણાવો. હેલો. હા જી. હેલો. હા આપનો પ્રશ્ન જણાવો ધીરજભાઈ. હેલો. હા ધીરજભાઈ તમારો અવાજ આવી રહ્યો છે, આપનો પ્રશ્ન જણાવો. બોલો. હેલો. હેલો ધીરજભાઈ આપનો પ્રશ્ન જણાવો. મારો પ્રશ્ન એ છે કે ઉત્તર ગુજરાતમાં મગફળીનું વાવેતર કરવું હોય તો એના માટે જમીન ચકાસણી કરવી જોઈએ, અને બીજું વખત જમીન ચકાસણી કરતા એમ ખબર પડે કે મગફળીનું વાવેતર થાય તો રાસાયણિક દવાઓ, માન લો કે કોઈ મગફળીમાં કોઈ રોગ આવે તો રાસાયણિક દવાઓની જગ્યાએ બીજી કોઈ કુદરતી કોઈ આયુર્વેદિક દવાઓ ખરી તેનો છંટકાવ કરી શકે. જી નનેતે સાહેબ શું માર્ગદર્શન આપશો? હા જી એમનો ધીરજભાઈનો પ્રશ્ન હતો કે ભાઈ ઉત્તર ગુજરાતમાં જો મગફળીનો પાક લેવો હોય તો લઈ શકાય અને એના માટે સૂક્ષ્મ તત્વોની ચકાસણી, જમીન ચકાસણી કરી શકાય, એમનો પ્રશ્ન. આને માટે આપણે જમીનની ચકાસણી કરવી પડે. જમીનની ચકાસણી કર્યા પછી અમારે જે નજીકના ખેતી નિયામક યા બાગાયત જમીન કચેરી છે એમાં મુલાકાત લઈને વધારે તમે માહિતી ત્યાંથી મળી શકો છો. જી બિલકુલ. હવે સાહેબ આપણે વાત કરી રહ્યા હતા મલ્ટી માઇક્રો ન્યુટ્રિયન્ટ મિક્સરની, તો એ વાતને આપણે આગળ વધારીશું. હા તો આપણે વાત થઈ એ મલ્ટી માઇક્રો ન્યુટ્રિયન્ટ, ટોટલ 5 ગ્રેડ હોય છે. આમાંથી 4 ગ્રેડ આપણે છંટકાવથી યુઝ કરીએ છીએ અને જે છેલ્લો ગ્રેડ છે આપણે જમીનમાં આપવામાં આવે છે. આ જે છેલ્લો ગ્રેડ છે આમાં સામાન્ય જે ફેરસ હોય એમાં 2% હોય, મેગ્નીઝમાં 0.5%, ઝીંકમાં 5% અને કોપર 0.2 અને બોરોન પણ 0.2% હોય છે. અને જયારે આનો યુઝ કરીએ તો જે ઉપરના 4 ગ્રેડ છે આપણા જે આપણે વાત કરીને આગળ, તો આ બધા 4 ગ્રેડ છટકાવ યુઝ કરવાના છે અને છેલ્લો ગ્રેડ છે એ જમીનમાં આપણે આપવું જોઈએ. છટકાવમાં આપણે 1% છટકાવ કરી શકીએ અને જયારે આપણે જમીનમાં આપવું હોય ત્યારે 20 કિલોગ્રામ પર હેક્ટર મુજબ પાયાની ખાતર સાથે પૂર્તિ કરવાની ભલામણ છે. જી બિલકુલ. સાહેબ બીજો એક ખાસ અગત્યનો સવાલ એ થાય કે જયારે ખેડૂત મિત્ર મલ્ટી માઇક્રો ન્યુટ્રિયન્ટ મિક્સર ગ્રેડનો છંટકાવ કરી રહ્યા હોય તો ગ્રેડનું સંયોજનનું મિક્સર કેટલું હોવું જોઈએ, એનું પ્રમાણ કેટલું હોવું જોઈએ, એના વિશે શું કહેશો? પાકમાં કોઈ પણ પાકમાં જયારે માઇક્રો ન્યુટ્રિયન્ટ મિક્સર ગ્રેડનો છંટકાવ કરી રહ્યા હોય તો એના માટે ગ્રેડનું જે સંયોજન હોય એ કેટલું હોવું જોઈએ? એમ આપણે આગળ વાત થઈ કે જે ગ્રેડ છે મલ્ટી માઇક્રો ન્યુટ્રિયન્ટના આ ગ્રેડ ફિક્સ જ છે કે જે આપણો પહેલો ગ્રેડ છે, બીજું ગ્રેડ છે, આ 5 ગ્રેડમાં એ સૂક્ષ્મ તત્વો છે આનું પ્રમાણ ફિક્સ જ હોય છે. જયારે આપણે યુઝ કરવું હોય તો આની માટે આપણે જમીનની ચકાસણી કરવી જોઈએ અને આપણી જમીનમાં કેટલું ઓછું છે, કેમ કે બધા જે આપણા સૂક્ષ્મ તત્વો છે આ 3 ભાગમાં બાંટેલા હોય, કે આ ઓછું હોય, મધ્યમ હોય, વધારે હોય. દાખલા તરીકે વાત કરીએ આયરનની, આયરન જે સૂક્ષ્મ તત્વો છે આની માત્રા જમીનમાં 5 PPM કરતા ઓછું હોય અને આપણે કહીએ આમાં જમીનમાં ઓછું છે, 5 થી 10 PPM હોય તો આપણે કહીએ કે આપણે જે જમીન છે આમાં જે આયરન છે તે મધ્યમ છે, 10 PPM કરતા વધારે હોય આપણે કહીએ કે આપણે જમીન વધારે છે. જયારે જમીન ચકાસણીમાં એમ આવે કે આપણી જમીનમાં આયરન વધારે છે તો આમાં સૂક્ષ્મ તત્વ રાખવાની જરૂર નથી, જયારે ઓછું હોય અને જયારે મધ્યમ હોય
જે પણ પાક લે એ પાકની ભલામણ મુજબ આમાં સૂક્ષ્મ તત્વો નાખવામાં આવે છે. જી, આપણે એક અન્ય કોલર મિત્ર આપણી સાથે જોડાયા છે, જેઠાભાઈ ચૌહાણ બાલાસિનોર થી. નમસ્કાર જેઠાભાઈ. પાના કાળા પડી જાય છે અને વિકાસ થતો નથી. આપનો પ્રશ્ન ફરીથી જણાવશો. જેઠાભાઈ, આપનો પ્રશ્ન ફરીથી જણાવશો. લાગે છે કોલર મિત્ર સાથે આપણો સંપર્ક તૂટી ગયો છે. તો સાહેબ, આપણે જે મિક્સર ગ્રેડની જે વાત કરી રહ્યા હતા, હવે જો ડાંગરના પાકની વાત કરીએ તો ડાંગરના પાકમાં મલ્ટી માઇક્રોન્યુટ્રિયન્ટ મિક્સર એનું શું પ્રમાણ હોવું જોઈએ, એના માટે શું ભલામણ થઈ છે? આમાં આપણે કલાક ડિપેન્ડ કરશે કે ડાંગર આપણે કયા મોસમમાં લઈએ છીએ. ચોમાસુમાં છે, ઉનાળુમાં છે. ચોમાસુ તથા ઉનાળુ ડાંગમાં જમીનમાં પૂરતી માટેનું મિક્સર ગ્રેડ 5 આપણે યુઝ કરવું પડે, કેમ કે જમીન માટે ગ્રેડ 5 છે. અને ચોમાસુ અને ઉનાળુ ડાંગરમાં જમીનમાં પૂરતી માટે મિક્સર 5 ગ્રેડની 20 કિલોગ્રામ પર હેક્ટર મુજબ પાયાની ખાતર સાથે પૂરતી કરવી, અથવા જ્યારે પાક ઉભી હોય ત્યારે મિક્સર ગ્રેડ 4નો ફેરણી ગ્રેડ 4નો રોપણી બાદ 15, 30, 45 અને 8 દિવસ પછી ઉભા પાકમાં 1% છંટકાવ કરવાની ભલામણ આપેલી છે. જી બિલકુલ સાહેબ, આપણે ડાંગરના પાકની તો વાત કરી, હવે જો કોઈ ખેડૂત મિત્ર કેળનો પાક લેવા માંગતો હોય તો એના માટે આ મિક્સર ગ્રેડની શું ભલામણ છે? કેળની પાક માટે આપણે પર હેક્ટરમાં ખાતર નહીં આપીએ, કેમ કે કેળના પાકમાં વચ્ચે ડિસ્ટન્સ વધારે હોય, ગેપ વધારે હોય. આને લીધે જે પણ કેળની પાક હોય અને જમીનમાં પૂર્તિ કરવા માટે મિક્સર ગ્રેડ 5નો 20 ગ્રામ પ્રતિ છોડ મુજબ આપવું જોઈએ. જયારે આપણે ફેરસ સલ્ફેટની વાત કરીએ તો 40 ગ્રામ, જયારે ઝીંક સલ્ફેટની વાત કરીએ તો 20 ગ્રામ ઝીંક સલ્ફેટ પ્રતિ છોડ આપવાની ભલામણ છે. અને આપણે જે મલ્ટી માર્ટન ગ્રેડ મિક્સર છે આનો વધારે એફિશિયન્સી લેવા માટે આ જે મિક્સર ગ્રેડ 5 છે અને આપણે જે ટપક પદ્ધતિ છે આમાં પણ નાખીને પાકને આપવાની ભલામણ કરેલી છે. જી બિલકુલ, ખૂબ જ ઉપયોગી માહિતી પૂરી પાડી અમારા ખેડૂત મિત્રોને. હવે નરેન્દ્ર સાહેબ, આપણે જો ફળ પાકોની વાત કરી રહ્યા હોય તો ફળ પાકોમાં સૂક્ષ્મ તત્વનું શું મહત્વ છે અને એના ઉપયોગ વિશે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપશો? આગળ વાત કીધી કે કોઈ પણ પાક હોય, ફળ પાક હોય, શાકભાજી પાક હોય કે આપણી પેલી ક્ષત્રિય પાક હોય, પણ હોય તેલી પાક હોય, બધા પાકોમાં સૂક્ષ્મ તત્વોનો જે મહત્વ છે તે બધા પાકોમાં બહુ મહત્વનું છે. કેમ કે ફળ પાકોમાં છોડને શરૂઆતી વર્ષોમાં જમીનની પરિસ્થિતિ મુજબ સૂક્ષ્મ તત્વોની ઉણપ અને તેની વિપરીત અસરો તેના વિકાસ ઉપર જોવા મળે છે. તેથી સૂક્ષ્મ તત્વની પૂર્તિ છોડના વિકાસના શરૂઆતના વર્ષોમાં કરવી અત્યંત આવશ્યક છે. જો કે ફળ ઝાડ પાકો ફળ આપતા થાય ત્યારે પણ આ પોષક તત્વોની પૂર્તિ અન્ન અન્ય પોષક તત્વોની સરખામણી સપ્રમાણ થતી રહે તો ફળનું વજન, ફળનું વિકાસ અને ફળની ગુણવત્તા જેને ક્વોલિટી કહી તે માટે ખૂબ જ ફાયદાકારક માલુમ પડે છે. તેથી સંપૂર્ણ પોષણ વ્યવસ્થા માટે તેનો યોગ્ય ઉપયોગ કરવાથી ફળ પાકોમાં સૂક્ષ્મ તત્વોની પૂર્તિ ફાયદાકારક માલુમ પડે છે. જેમ આપણે વાત કરીએ કે જે જુદા જુદા ફળ પાક છે, જામફળ છે, લીંબુ છે, કેરી છે, પપૈયા છે. નરેન્દ્ર સાહેબ, અત્યારે આપણી પાસે સમયની મર્યાદા છે અને ખાસ કરીને આપણા જો ખેડૂત મિત્રોને સૂક્ષ્મ તત્વના મહત્વ અને વ્યવસ્થાપન વિશે જો કોઈ સંદેશો આપવા માંગતો હોય, મહત્વનો સંદેશો, તો શું કહેશો? હા જી, સૂક્ષ્મ તત્વનું વ્યવસ્થાપન એ અંગે ખેડૂત મિત્રોને કોઈ મહત્વનો સંદેશ આપવાનો હોય તો શું કહેશો એમને? હા, મારો સંદેશ ખેડૂત મિત્રોને આપવાનું છે કે ખેડૂત મિત્રો, જયારે આપણે આપણું સ્વાસ્થ્ય સાચવું હોય તો આપણે જમીનનું સ્વાસ્થ્ય સાચવું જ પડશે. કે જમીનનું સ્વાસ્થ્ય જાણવા માટે સંપૂર્ણ વ્યવસ્થા અપનાવો અને પાકના મહત્તમ ઉત્પાદન માટે મુખ્ય પોષક તત્વ ઉપરાંત ગૌણ અને સૂક્ષ્મ તત્વોનો પણ પૂર્તિનો ઉપયોગ કરો. જી બિલકુલ નરેન્દ્ર સાહેબ, તમે અમારા કાર્યક્રમમાં આવ્યા અને અમારા ખેડૂત મિત્રોને આટલી ઉપયોગી માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આશા રાખીએ કે તમને અમારો આ કાર્યક્રમ પસંદ આવ્યો હશે. ફરીથી મળીશું એક નવા વિષય, એક નવા નિષ્ણાંત સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.